હેલો દર્શક મિત્રો, હું યમુના જવાણી આજે ગુજરાતી રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે હું ઓઇલ ફ્રી ફ્રેમ્સની રેસીપી તમારી સાથે શેર કરવા આવી છું. ફ્રેમ્સ એ નાના મોટા સૌને ભાવતા હોય છે, પરંતુ રોજ તળેલું ખાવું એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેથી આ ફ્રેમ્સને મેં શેકીને બનાવ્યા છે. તો ચાલો આપણે જોઈએ તે કેવી રીતે બનશે. તેના માટે મેં જુદા જુદા ફ્રેમ્સ લીધા છે. આ સ્ટાર છે, આ રિંગ છે, આ સ્માઇલી છે, આ નાના વાટકા ઝીણા, અને આ સેવ છે. આ ફ્રેમ્સ ખૂબ જ સરસ લાગે છે. તેલ વિના હોય તો પણ સ્વાદ સારો આવે છે. જે લોકોને તેલ ન ખાવું હોય તે લોકો શેકીને પણ ખાઈ શકે છે. અને શેકવા માટે મીઠું છે. મેં મીઠાને ગરમ મૂકી દીધું છે. આ મીઠું મેં ઘણી વખત યુઝ કર્યું છે, તેથી તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક એક કરીને બધા ફ્રેમ્સને શેકશું. તમે જોજો કઈ રીતે થાય છે. તેને નાખીને આવી રીતે સતત હલાવવાનું. મીઠાને 5 થી 7 મિનિટ માટે ફૂલ ગેસે તપવા દેવાનું. જો તમે જોઈ શકો છો, આપણા ફ્રેમ્સ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો સરસ રીતે શેકાઈ ગયા છે. આવી રીતે બધાય ફ્રેમ્સ ટર્ન બાય ટર્ન આપણે શેકી લેશું. હવે આપણે સ્ટાર નાખશું. શેરીઓ ગલીઓમાં આવા રેકડીવાળા નીકળે જ છે, જે આ શેકેલા ફ્રેમ્સ વેચે છે. આવડી સામે લાઈવ જ કરે છે એ લોકો. તમે જોઈ શકો છો સ્ટાર પણ શેકાઈ ગયા. તમે જોઈ શકો છો આપણા ફ્રેમ્સ શેકાઈ ગયા છે. આ સ્માઇલી છે, રિંગ, સરી, નાના વાટકા છે, સ્ટાર છે, રેડી છે આપણા શેકેલા ફ્રેમ્સ. હવે તેને સર્વ કરશું. તો તૈયાર છે આપણા હેલ્ધી અને ટેસ્ટી ઓઇલ ફ્રી ફ્રેમ્સ, જે બાળકોને તો ખૂબ જ પ્રિય હોય છે. જુદા જુદા શેપના હોવાથી તે ખૂબ જ પસંદ કરે છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો ગુજરાતી રસોડું ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, તેમજ બેલ આઇકનને ચોક્કસથી દબાવજો, જેથી તમને અવનવી રેસીપી જોવા મળે. થેન્ક યુ.